हेलो फ्रेंड, आप સૌનું મારી ચેનલમાં સ્વાગત છે। આજે આપણે બનાવીશું મઠિયા। નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। આ મેં મઠિયાનો લોટ લીધો છે 200 ગ્રામ ને 60 ગ્રામ મેં અડદની દાળનો લોટ લીધો છે। એ બાઉલ લીધો છે, એની પર આપણે છન્ની રાખી દીધી છે। આપણે લોટને ચાળી લેવાનો છે અને અડદનો લોટ બી આપણે મિક્સ કરી દઈશું અંદર। એને આપણે સારી રીતે ચારી લેવાનો છે। આપણો લોટ ચડાઈ ગયો છે। આપણે મઠિયાનો લોટ બાંધવા માટે પાણી ગરમ કરીશું। એમાં આપણે અડધો ગ્લાસ પાણી ગરમ કરીશું। આ પાણી આપણું ગરમ થઈ ગયું છે। એમાં આપણે સ્વાદ અનુસાર નમક નાખીશું, મીઠું, આમાં લીલા મરચાંની પેસ્ટ આપણે નાખીશું 1 ચમચી। તમે જેટલું તીખું ખાઓ છો એ હિસાબથી તમે નાખી શકો છો। આમાં આપણે ખાંડ ઉમેરીશું। ખાંડ બી તમે તમારા હિસાબથી તમે નાખી શકો છો। મેં 3 ચમચી નાખી। 1 ચમચી દેશી ઘી નાખીશું આપણે અંદર। 1 ચમચી પાપડ ખાંડ નાખીશું આપણે આમાં। એક ઉભરો આવી ગયો છે, આપણે ગેસ બંધ કરી દઈએ। આ પાણીને આપણે ઠંડુ થવા દેવાનું છે થોડી વાર। આ પાણી અમારું ઠંડુ થઈ ગયું છે। ચાલો આપણે લોટ બાંધીએ। 1 ચમચી મેં અજમો લીધો છે, એને આપણે હાથથી ક્રશ કરીને નાખીશું। સારી રીતે મિક્સ કરી દઈશું આપણે। પાણી આપણે રેડી કરીને રાખેલું, એનાથી આપણે લોટ બાંધીશું। થોડું થોડું કંઈ પાણી નાખવાનું છે આપણે ને કડક લોટ બાંધવાનો આપણે। આપણો લોટ બંધાઈ ગયો છે। આ પાણી અમારું બચી ગયું છે। આટલું ઓછું પાણી જાય છે આ લોટ બાંધવામાં। આપણે તેલ નાખીને સારી રીતે મસળી લઈશું એને એકવાર। આ લોટ બહુ તીખી આવે છે એટલે હાથને ચીપક્યા કરે, તો આપણે તેલ નાખીને થોડું ઉખાડી લેવાનું એને। તમે જોઈ શકો છો કે આપણો કેટલો કડક લોટ બાંધ્યો મેં। ખાલી આમ પ્રેસ થવું જોઈએ ઉપર। એને આપણે ઢાંકીને 1 કલાકનો આપણે રેસ્ટ આપી દઈશું। આપણે 1 કલાક થઈ ગયો છે આ લોટને। એક પોલિથીન લેવાની આપણે, એની પર આપણે લોટને સારી રીતે ટીપવાનો છે। થોડું તેલ લગાવીશું પોલિથીન પર આપણે। એને આપણે સારી રીતે 20 મિનિટ સુધી ટીપવાનો છે એને। અને આપણે કવર કરતા જવાનું અને ટીપતા જવાનું। આ લોટ આપણો ટીપાઈ ગયો છે। મેં 20 મિનિટ સુધી ટીપ્યો છે લોટને। હવે આપણે આ લોટને 2 પાર્ટમાં ડિવાઈડ કરી લઈશું। તેલવાળા હાથ થોડા કરી લઈશું આપણે। અને આપણે ખેંચવાનું છે। તમે જોઈ શકો છો મેં કેવી રીતના કરી રહી છું। 5 થી 7 વાર આપણે કરવાનું છે આ સ્ટેપ, તો આપણા મઠિયા એકદમ સોફ્ટ બનશે ખાવામાં। આ લોટ આપણો ખેંચાઈ ગયો છે, એને આપણે હવે સિલિન્ડર શેપ આપી દઈશું। એક સરખા ભાગમાં આપણે કટ કરી લઈશું। તમને કેટલા નાના જોઈએ કેટલા મોટા જોઈએ તમે એ પ્રમાણે તમે કટ કરી શકો છો। બનાવી લઈશું હથેળીથી પ્રેસ કરીને, એના લુવા બનાવી લઈશું આવા ફ્લેટ। એવા આપણે બધા કરી લઈશું। આ લુવા આપણા બની ગયા છે, એની પર આપણે મઠિયાનો લોટ થોડો છાંટી દઈશું। તમે મઠિયાનો લોટ કાઢવાનો ભૂલી ગયા તો તમે મેંદો બી લઈ શકો છો। થોડું તેલ નાખી દઈશું એની પર 1 ચમચી અને સારી રીતે આપણે કોટ કરી લઈશું, તાકી એકબીજાને ચીપકી ના જાય આપણા લુવા આપણા।
ચાલીને ફરાવતા જવાનું, વણતા જવાનું. જેટલા પતલા તમે વણશો એટલા જ ખાવામાં સોફ્ટ બનશે અને મજા આવશે તમને. મઠિયા ખાવાની મજા તારે જ આવશે કે જેટલા તમે મઠિયા પતલા બનાવશો ત્યારે જ મઠિયા ખાવાની મજા આવે છે. એને આપણે હવે લઈ લઈશું આની પર વેલણના સહાયતાથી. એને આપણે અહીંયા નાખી દઈશું એક કોટનના કપડા પર. બાકીના મઠિયા બી આપણે એવી રીતના વણી લઈશું. આપણા બધા મઠિયા વણાઈ ગયા છે. ચાલો આપણે એને ફ્રાય કરી લઈએ. તેલ આપણું ગરમ છે, એમાં આપણે એક એક મઠિયો નાખતા જઈશું. એને સારી રીતે ફ્રાય કરી લઈશું. એટલે સરસ ઉપર બબલ્સ આવી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે સારી રીતે લોટ ટીપેલો એનો આપણને આ રિઝલ્ટ જોવા મળે છે મઠિયાનું. બાકીના એ બધા આપણે એવી રીતના ફ્રાય કરી લઈશું. તમને આ મારા મઠિયાનો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.